शरणागत पाप पर्वतम गणयित्वा न तदीय सद्गुणम् अणुमप्यतुलम् हिमन्यते सहजानन्द गुरुम् भजे सदा वर्णिभेश रमणीय दर्शनम् मंदहास रुचिरानना पूजितम् धर्मनन्दनमहं विचिन्तये श्रीपूर्णपुरुषोत्तम नारायणाय अक्षरधामाधिपतये मुक्तपतये संतपतये राजाधिराजाय श्री स्वामी नारायणाय नमो सर्वावतारी सर्वकारण कारण परम ध्येय मूर्ति श्री हरि कृष्ण महाराजाय नमो प्रियवर सुखकर प्राण आधार प्राणनाथ सर्वजीवन मत प्रकाशक सर्वाधार श्री घनश्याम महाराजाय नमः एकाकी वनवासी कंद फूल फलासी अति कृश शरीर महादयालु श्री नीलकंठ वर्णी बाल मुने नमो नमः सर्वकर्तृ सर्वकारण सर्वज्ञ सर्वाधार आनंद मूर्ति श्री सहजानंद स्वामी महाराजाय नमो नमः एतादृश भगवत स्वरूप सतत धारक हरि स्वरूप निमग्न परम दास मूर्ति सर्व परम हंस मुख्य आदि गुरुवे श्री गोपालानंद स्वामी ने नमो नमः सद्गुरु श्री साधु मूर्ति हरि गुरु तुल्य मुक्तानंद मुनय नमः निष्ठा मूर्ति नित्यानंद स्वामी ने ब्रह्ममूर्ति ब्रह्मानंद मुनय प्रेममूर्ति प्रेमानंद स्वामी ने स्नेहमूर्ति सच्चिदानंद स्वामी ने वचनमूर्ति भायात्मानंद स्वामी ने विवेकमूर्ति आनंदानंद स्वामी ने दासमूर्ति दादा खाचराय इत्यादि सर्व हरिस्वरूप निमग्नाय नमो मम गुरु श्रीराधारमण स्वामी चरण कमले सर्वहरि प्राप्ति सहायक प्रगट सद्यो हरि भक्तेभ्यश्च नमो नमः हिवाला भक्तो तीर्थधाम कुंडल स्वामीनारायण मंदिर आयोजित स्वामीनारायण सत्संग शिबिर 25वीं रजत शिबिर
એનો આજે છઠ્ઠો દિવસ ચાલે છે. સવારનું સેશન છે. સંવત 2073 કાર્તિક સુદ ત્રીજ છે, બુધવાર 2 નવેમ્બર 2016. ગુણનિધિ રંગ ગૂઢો ચડ્યો, ભીંજી અંગ સતસંગ. ગુણનિધિ રંગ ગૂઢો ચડ્યો, ભીંજી અંગ સતસંગ. જૈસે ચંદ મે ચકોરિયા, મેરે નવલ પિયાજી કા રંગ, મેરે નવલ પિયાજી કા રંગ, એ સુહાગણ કીજીએ. એ વાલા મને અખંડ સુહાગણ કીજીએ. ભગવાન જ કરશે એ કામ એનું છે. આપણે થોડીક જ મહેનત કરવાની છે, બાકી અખંડ એના સ્વરૂપમાં આપણને એ જ જોડી દેશે, એ જ જોડી દેશે. હવે આમાં એવી એવી હારી હારી વાતો આવે છે, પણ મન લાગે પૂરી નહીં થાય. કઈ અમે બધું ઘણું થાળ મોટો લાવ્યા હતા, પણ હવે કઈ છે નહીં. આવતી સાલ તો ખબર નહીં આ દયાળુ સ્વામી શું કરે. એ તો મારી મોર ભગવાનમાં જોડાઈ ગયા કે આપણે કઈ કરવું જ નથી. ગુરુજીની કેસેટો વેચવીને ધુબાકા દેવા કે અમારા વડવા ઘણું રળી ગયા છે, એટલે આપણે બેઠા ખાવું છે. એમ નાતા તોડી નાખશો માં. આ હરિભગત હારા છે, એના આશીર્વાદથી જ આપણે સુખી છે. આ રોજ એવી ભગવાનને પ્રાર્થના કરે છે, અમારા ગુરુજીનું હારું કરજો, અમારા સંત મંડળનું હારું કરજો. બિચારા રોજ પૂજામાં એકવાર કહે છે, એટલે તમે આમ નાતા તોડી નાખો. નહીં કહેતા હોય તો હવે કહેશે, પણ સંબંધ રાખો એમ. બીજું તો શું હવે એમાં એનો પોતાનો સ્વાર્થ છે. આપણે હારા હશું તો એને હારું થવાનું ફાવશે. સીધું છે ને, એમાં હું ખોટું. સારાથી સારા થવાય. આપણે કપડાં ધોઈને સાફ કરી ફૂકવી આમ ઇસ્ત્રી કરીને સારા રાખીએ છીએ, શું કામ? એમાં આપણે જ સારા દેખાવાના છે ને. હે, એ કપડાં પહેરીને આપણે જ સારા દેખાવાના છે ને, માટે આપણા કપડાં આપણે ધોઈને સ્વચ્છ અને સારા રાખવા જ જોઈએ ને. એમાં શું આપણે પરોપકાર કર્યો? એમ અમે તમારા, એટલે તમે અમને હારા કરવાની ભાવના રાખો, અને તમે અમારા એટલે અમે તમને હારા કરવાની ભાવના રાખીએ જ ને. એ તો અરસપરસ થયું ને. કાલ નહોતું આવ્યું, અમે તમારા ને તમે. હા, મજા આવી ગઈ તો કાલે એ દર્શન થયા, બહુ મજા આવી. મને તો પેલું લીલાસમમાં બહુ મજા આવે છે. ચાતુર્માસમાં નિયમ લીધો છે, રોજ એક વાર તો લીલાસમમાં જોવાનું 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 લીલાસમ, પછી હોવાનું. સુરતના અમુક જણાને મેં કહી દીધું આ નિયમ રાખજો. એ તો બધા પાછા બહુ ખપવાળા ને, એટલે એણે તો એનો ઝાઝો બધા એ ભેગા થઈને લાભ લીધો. અને એવા એવા આઈડિયા કર્યા કે મહારાજ કેટલી વાર મટકા મારે છે એ ગણી કાઢો. આખું લીલાસમ જોઈને પછી મહારાજના મટકા ગણીને એકબીજાને કહે, આટલી વાર મહારાજે મટકા માર્યા, આટલી વાર મહારાજે આમ કર્યું, આટલી વાર મહારાજ આમ કર્યું. આવા હરિભગત છે. પગે લાગો, પગે આમ પગે લાગો તો. કાલે હરિભગત આવ્યો મારી પાસે, ગળગળો થઈ ગયો.
મને કે મારે તમને એક નિયમ દેવું છે. મેં કીધું મારીને ક્યાં, આ તો માથાનો પટકાણો. મને કે લેવું પડશે. બે મારા હાથ પકડ્યા અને પાછા એના ગાલે અડાડે અને કે નિયમ લેવાનો. મેં હું, મને કે તમારે કોઈ દી એવું નહીં બોલવાનું કે આપણે બધા સાધુ મફત્યું ખાનારા છીએ. મને કે ભાડી કોઈ દી સાધુને કીધું છે એવું કે આપણે મફત્યું ખાનારા છીએ? મેં કેમ, મફત્યું તો અમે ખાઈ છીએ કે તમારું ભગવાનનું દીધેલું અમે મફતિયા છીએ કે તમે નહીં? આમ બહુ દાઢમાંથી બોલતા હતા. હા, મને કે મફત્યું તો અમે ખાઈ છીએ, તમારું ભગવાનનું દીધેલું સંતોનું તમે, સંતોને હવે કોઈ દી કહેતા નહીં મફત્યું ખાનારા. એ વઢી ગયો છે, થાય એ ખરું, આ નિયમ તો આવું પડે એવું નથી. હા, હું કાલ ધારે બેઠો ને અમે એને હાઈ થવી ગયો. ચેષ્ટા વખતે નહોતો બેઠો, ખબર નહીં મને ગમે એ ઘગલાઈ નાખે છે. બોલો, પછી મને ખબર પડી આમ કેમ થાય છે. પછી મને એમ લાગ્યું કર્યા હાવ ભોગવે. આપણે ગમે એને ગગલાવ્યા હોય પછી આપણને કોક ગમે જ ગગલાવે ને, એમાં તો કાંઈ નહીં. અને જે માણસ કોઈને કાંઈ ન કહેતો હોય એને કોઈ કાંઈ ન કહે, વતાવે નહીં એને કોણ વતાવે? હે ભાઈ, બોલાવે નહીં એને કોણ બોલાવે? તમે કોકની સામું દાંત કાઢો તો તરત દાંત કાઢે. બોલો, તમારે કહેવાનું નહીં મારી સામું દાંત કાઢે, ખાલી હસવાનું એટલે તરત હસે. જોજો ખરા, તમે ટ્રાય કરજો. અને કોકની સામું ડોળા કાઢજો, જોજો ન કાઢે જ મને કહેજો. તમે કાઢો એ ભેગા કાઢે, હા ડબલ કાઢે. એટલે એક નાનો એવો નિયમ છે, જે આપો તે મળે, આપો તે મળે. તમારે જોતું હોય આપવું, તણે જ અક્ષર આપો તે મળે. ગાળ આપો તો, લાફો આપો તો, હા એ તો વ્યાજ હોતું મળ્યો. કોકને જય સમાણી કહો તો, કોકને હાથ જોડો તો. એટલે મને બધા વઢી જાય છે એનું કારણ એ છે, એક ઠપકો તો એવો આવ્યો, તમારે સવારે 11 વાગ્યા સુધી વ્યાસાસન થી હેઠા નહીં ઉતરવાનું, હાંકવાનું કે પાછા, કે ભલે ઠાકી જાઓ પણ તમારે નહીં જવાનું. અમને સવારમાં જ સુખ આવે છે, રિસેસ પડીને આંટો મારીએ એટલે સુખ હોયું જાય છે. એટલે આનું હું કરું, હું કામ આંટો મારવો જોઈએ? મને બેહડી રહેવાનું કહે છે, મેં એને બેહી રહેવું જોઈએ ને. બોલી, કાલની વાત તો યાદ કરો. હે મહારાજ, તમ વિના ડગલું કેમ ભરાય? આમ આમ સારું એમ થાય કે સારું, આપણે એવું કીધી થાય, વાલા મહારાજ વિના ડગલું ન ભરે. મારો લક્ષ્મણ દાદો યાદ કરું, વલભીપુરનો ડોહો લક્ષ્મણ દાદો, 2 જ કલાક કુએ. મારા ગુરુ રાધારમણ સ્વામીને યાદ કરું, એને 2 જ કલાકની ઊંઘ. સાહેબ 22 કલાકનું ભજન, 22 કલાક. બોલો, આટલું જ ફરાળ ખાય અને 22 કલાક હરિગુણ ગાય. આવા મોટા પુરુષને જોયા છે અમે, એની ભેળા રહ્યા છીએ. લક્ષ્મણ દાદાને અમે વલભીપુર મંદિરમાં પૂછ્યું કે દાદા, આ તમે આટલું બધું ભજન કરો છો તે આમ તમે શું આમ સમજો છો, આમ તમારી સમજણ શું છે? અરે આમ બોલતા, ઝીણું બોલતા, અરે સંતો મને શું સમજણ પડે, મને તો કાંઈ ખબર ન પડે. મેં કહેતા હાલો, ખબર પડે એ કોઈ ભજન કરતું નથી, આ ન ખબર પડે એ જ બધા ભજન કરે છે. ખબર પડે એ બધા હારા જ થાય છે, દોડડાય થાય છે, બધી રકડી રકડી આ જ ભજન કરે છે. એટલે તો ભાઈ, પણ દાદા પણ આ ભજન તમને ક્યાંથી?
ત્યારે કે હવે ઓલું નથી આવતું કે પદમાં, હવે મારા વાલાને નહીં રે વિસારું, શ્વાસ ઉસ શ્વાસે સંભાળું. એ સ્વામી શ્વાસ લેતી વખતે સંભાળવાના, શ્વાસ છોડતી એ કીધું છે ને, એ બાકી મને કંઈ ખબર નથી પડતી. એટલે હવે એને એમાંથી અખંડ ભજન થઈ ગયું. એ કડીમાંથી આપણે ગાય ગાયને તૂટી ગયા, કાંઈ મેળ પીડ્યો નહીં. જ્ઞાન થાય અને માત્ર એક કડીમાંથી, એક શબ્દમાંથી થાય છે. ન થાય અને હજાર પારાયણે નથી થતું. એક કડીમાંથી બીજું હું એ દાદા કહેતા એ કે આ તમને સંતોને જ્ઞાન હોય કે મને શું ખબર પડે, કે તમને સંતોને ખબર પડે ને. મારી હારે કોણ હતું પૂછ્યું તા, હવે મારા વાલા નહીં વિસારું કે એ છે ને, હવે મારા વાલા નહીં વિસારું એ મને ચડી ગયું છે કે. વાલા ભક્તો, એકાદો શબ્દ જો નંદ સંતોની પંક્તિનો ચડી જાય, વચનામતનો ચડી જાય, કોઈ મોટા પુરુષનો ચડી જાય, તો એક કે હજારા કલ્યાણ થઈ જાય. બાકી વચનામત આખું કંઠે હોય ને તોય ન થાય. ચડ્યો ન હોય ને, કોકને કહેવા સારું હોય, બધું ખબર ઘણી પડે, પણ બીજાને કહેવા અને મોટા થવા માટેની, કાંઈ પોતાના કલ્યાણ માટેની નહીં. અદ્ભુત ડોહા હતા, જબરું ભજન કરતા. મૈયા દાદાને યાદ કરો, સાંભળે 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 સાંભળે, આનંદ આનંદ ગુરુ, આનંદ આનંદ એમ કરે અખંડ મજાના માણસ. આપણે એવું કે દીધા હે, દોડાયા થવાનું બંધ કરશો ને પછી થાય, મોટી નડતે રાજ. વાલા ભક્તો, એક વણિક ભગત હતા વાણિયા, એનું નામ છોટાલાલ હતું, બહુ સારા હતા. એમણે એવી ટેવ પાડી કે ગમે એ થાય પણ મારે હાલતા ચાલતા ગમે તે ક્રિયા કરતા અખંડ વૃત્તિ રાખવી છે, રાખવી છે, રાખવી. ગ્રસ્ત ટેવ પાડી, મહેનત કરતા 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 થઈ ગયું અખંડ વૃત્તિ રહેવા માંડી. પછી મહારાજ એના ઉપર બહુ રાજી થયા. એકવાર ધ્યાનમાં બેઠા હતા તો મહારાજે એને તપની મૂર્તિ રૂપે દર્શન દીધા, એટલે નીલકંઠ વર્ણિના સ્વરૂપે રાજી થઈને. ભગત તો ખુશ થઈ ગયા નીલકંઠ વર્ણિને જોઈને, તપની મૂર્તિ હશે. મહારાજ થોડુંક હસ્યા અને પછી ભગત બેઠા હતા ને એની છાતીમાં મહારાજે જે મૂર્તિ પ્રતિષ્ઠા કરે તો કેમ અંગૂઠો રાખે, એમ ભગતની છાતીમાં અંગૂઠો દબાવ્યો મડાડીને, અને જેવો અંગૂઠો દબાવ્યો એ જ સાથે ભગતની છાતીમાં મોટો ધડાકો થયો, ધડાંગ લઈને. એટલે ભગત કે હારું આ હું થયું, ધડાકો એનો હતો, મહારાજે એનું કારણ શરીર તોડી નાખ્યું. બોલો, છૂટું પાડી દીધું, વજ્રસાર જેવું, કેમેય જીવથી છૂટું પડે નહીં. અને એ જ જીવની માયા છે, કાર્યાણીનું બારમું. મહારાજે તોડી નાખ્યું અને એ ભગતને ઈસી સેકન્ડે મહારાજે અક્ષરરૂપ કર્યા. બોલો, અને અક્ષરધામને વિશે મહારાજની જે મૂર્તિ સિંહાસનમાં બેઠી છે એના દર્શન થયા. આત્મામાં આમ ભગવાનને થાપ્યા, ભગવાનને પોતે. મારો કહેવાનો અર્થ, માટે અખંડ વૃત્તિ કરવામાં ફાયદો છે, એ ટેવ પાડવામાં ફાયદો છે. જો કોઈને આ માલ સમજાય તો, આમાં આમાં સુખ મનાય તો, બાકી ધનમાં સ્ત્રીમાં પુરુષમાં છોકરામાં વ્યવહારમાં મોટા થવામાં બધાને સુખ મનાણું છે, કોઈને ભગવાન અખંડ સંભાળવામાં સુખ મનાણું છે એની આટી પડીશ.
શાસ્ત્રીજી સ્વામી કહી ગયા, મોટા મોટી ભૂલી ભગવાન ભૂલાય, એ જ મોટા મોટી ખામી, એ જ મોટા મોટો મોહ, એ જ મોટા મોટી ભ્રાંતિ, એવું બધું કહી ગયા અતરમાં. પછી મહારાજે એ હરિભગતને પૂછ્યું, છોટાલાલને, છોટાલાલ હા આ ધડાકો થયો તેમાં શું થયું? તે ભગત કે તમે મારું કારણ શરીર તોડ્યું ને, હે ને મહારાજ? ત્યારે મહારાજ કે હા, તને ખબર પડી ગઈ? હા મને ખબર પડી. અને કહે હા, એવી રીતે મહારાજની મૂર્તિ ના ધ્યાનનો અલૌકિક પ્રતાપ છે. હો એ બોલ્યો કે આવી રીતે મહારાજની મૂર્તિનો ધ્યાનનો અલૌકિક પ્રતાપ છે ભાઈ. ગુણ નિધિ રંગ ગુઢો ચડ્યો ભીજી અંગ સત્સંગ, ગુણ નિધિ રંગ ગુઢો ચડ્યો ભીજી અંગ સત્સંગ, એ જૈસે ચંદ મેં ચકોરિયા, જૈસે ચંદ મેં ચકોરિયા, નવલ પ્રિયા કા રંગ સુહાગન કીજીએ, નવલ પ્રિયા કા રંગ સુહાગન કીજીએ, મુને ભક્તિ નંદન મહારાજ સુહાગન કીજીએ, મુને ભક્તિ નંદન મહારાજ સુહાગન કીજીએ, હે સુહાગન કીજીએ. છોટાલાલ સુહાગણ થઈ ગયા. ઓલા હરિભગત તો સુહાગણ હતા કાલવાળા, કે મારા તમ્મીને ડગલું કેમ ભરાય. હા એને તો એના ધણી ઓફ થઈ ગયા એટલે પગલું જ ન માંડ્યું એણે. ધણી પાછા પ્રાપ્ત થયા ત્યારે એ ભાઈ હાલ્યા. એ કે રાંડેલા રે બીજા, રાંડે એ કોકનું માંડે, કોકનું માંડે એ રાંડે, સુહાગણ કીજીએ બોલો. અને સુહાગણ થવું ન થવું એ આપણા વિચાર ઉપર ભાર રાખે છે. આપણે જેવું ધારીએ એવું થાય, ભગવાન એવું કરી દે. હવે બીજા કે એક અખંડ સુહાગણની વાત કરું. પર્વતભાઈ, એ અખંડ સુહાગણ. પર્વતભાઈ એક વખત પોતાના ખેતરમાં બાજરી ઢૂંઢતા હતા, ખેડૂ માણા. ને એ વખતે મહારાજ ગઢપુરમાં હતા, તો પણ પર્વતભાઈના પ્રેમને વશ થઈને ભગવાન શ્રીહરિ ખેતરમાં પર્વતભાઈને દર્શન દેવા સારું આવ્યા. અને મહારાજ પર્વતભાઈની સામે આવીને ખેતરમાં ઊભા રહ્યા. અને પર્વતભાઈએ ભાળ્યા, પણ પર્વતભાઈનું હાથીડું ચાલતું હતું એટલે મહારાજ હાથીની આગળ આગળ પાછા પાછા પગલે ખેતરમાં હાલવા લાગ્યા. ત્યારે પર્વતભાઈ બોલ્યા, મહારાજ હે મારા નાથ, ખમા મારા ધણીને, સીધી રીતે ચાલો. આ પાછા પગલે ચાલો છો તે તમને બોરડીના કાંટા વાગશે પ્રભુ. ત્યારે શ્રીહરિજી કહે, પર્વતભાઈ તમે અનાદિ મુક્ત છો, અખંડ મારા સ્વરૂપમાં નિમગ્ન રહો છો, તમને સી રીતે પૃષ્ઠભાગ દેખાડીને ચલાય? આવું બોલે. આ કેવા ભગવાન છે, કેવું બોલે છે કે તમને પૃષ્ઠભાગ દેખાડીને કેમ ચલાય આવા મોટા ભક્તને? પર્વતભાઈ કે મહારાજ આ બધી લીલા બંધ કરો, ખરખા હાલો તમને કાંટા વાગશે. તો કે ના, તમને વાહો ન દેવાય, તમે કાંઈ જેવા તેવા છો. બોલો, આપણને આલ્યા માલ્યા વખાણે એમાં હવાદ આવે છે, એમાં તો રોવું આવવું પડે અને મનમાં એમ થવું પડે કે મારો નાથ મને ન વખાણે ત્યાં સુધી મારી સાધના અધૂરી છે. હે પર પુરુષ સ્ત્રીને વખાણે ત્યારે સ્ત્રીને રડવું આવવું પડે કે આવા બધા હડેલા મારા વખાણ કરે, પણ જ્યાં લગી મારો પીવડો હસી ન બોલાવે આભૂષણ સર્વે ડેરો.
મને મારો સ્વામિનારાયણ જેથી વખાણે તેથી હું મારા ધન્ય ભાગ્ય માનું. પરોતભાઈને કહે છે કે તમે આવા મોટા ભગત, મહારાજ વખાણ કરે. પરોતભાઈ બે ત્રણ વાર કહ્યું કે મહારાજ કાંટા વાગશે, તો પણ મહારાજ માન્યા નહીં. અને એવી રીતે સવારથી બપોરના 12 વાગ્યા સુધી પરોતભાઈ હાંતી હાંક્યું અને મહારાજ પાછા પગલે ખેતરમાં હાલ્યા અને પછી અદૃશ્ય થઈ ગયા. જ્યારે પરોતભાઈ ઘરે આવ્યા ત્યારે એણે આ વાત બધાને કરી, એના પત્ની રાધાબાઈને બીજાને, કે આજ તો આવું થયું, આજ બપોર સુધી મહારાજના આવા દર્શન થયા, અલૌકિક દર્શન થયા. અને એ સમયે શ્રીજી મહારાજ ગઢડામાં અક્ષર ઓરડીમાં પહોંચ્યા હતા. તે જાગીને મુક્તાનંદ સ્વામીને કહે, સ્વામી નાજા જોગ્યાને નરેણી લઈને બોલાવો. કાંટા કાઢવાનું સાધન નરેણી કહેવાય, લઈને બોલાવો, અમારા પગમાં કાંટા વાગ્યા છે. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, મહારાજ સુંદર અક્ષર ભુવનમાં દૂધના ફીણ જેવા ઓસાડે સહિત પાથરેલા પલંગ ઉપર પહોંચ્યા છો અને કહો છો કાંટા વાગ્યા છે, તમને શાના કાંટા વાગ્યા, ક્યાંથી કાંટા વાગ્યા? ત્યારે શ્રી હરિ કહે, સ્વામી અમે તો આજ સોરઠ દેશમાં અગતરાય ગામે પરોતભાઈને દર્શન આપવા ગયા હતા. ત્યારે પરોતભાઈ તો ખેડૂ માણા, તે ખેતી કરતા હતા. તેમની સામે અમે દર્શન આપવા પાછા પગલે ચાલ્યા, તેથી ખેતરના કાંટા અમને પગમાં વાગ્યા છે. સ્વામી કે એમ થયું છે એમને, તમે હોઈ નહોતા રહી એમને? ના ના, કામે ગયા હતા, એમાં કાંટા વાગ્યા. પછી નાજા જોગ્યાને બોલાવ્યા, નરેણી લઈને આવ્યા અને મહારાજના પગમાંથી કાંટા કઢાવ્યા. આ વાત જોઈને બધાને બહુ નવાઈ લાગી. પણ લાધા ઠક્કર પાકા માણસ, મેતાન ભણેલા, એણે એ દિવસની તિથિવાર લખી લીધા, તારીખવાર, કે આ કંઈક પાકું કરવું છે, લખી લીધું. અને પછી અગતરાયથી ખબર મંગાવ્યા કે આ તારીખ વારે હું ત્યાં કાંઈ થયું હતું. ત્યારે પરોતભાઈએ ખબર મોકલાવ્યા કે એ તારીખે અને એ દિવસે એ તિથિએ મહારાજ બપોર સુધી મારી આગળ પાછા પગલે ખેતરમાં હેલા હતા, એટલું થયું હતું. મેં મહારાજને ઘણી વખત કહ્યું, લાધાભાઈ કે આવી રીતે મારી આગળ પાછે પગલે ન હાલો, તમને કાંટા વાગશે. પણ મહારાજે મારું ન માન્યું, હું કરું. અને મને કે, ના ના, તમે ખેતી ચાલુ રાખો, તમે ગ્રસ્ત માણા કહો, તમારે ખેતી ઊભી ન રખાય, હાલો હાલો હાલો, હું તમે તારે હાલું છું પાછળ પાછળ. આમ થયું તું. અને આ હમાં જ્યારે આવ્યા ત્યારે ગઢપુરમાં આનંદનો પાર ન રહ્યો. અને લાધા ઠક્કરે જ્યારે પરોતભાઈને સમાચાર આપ્યા કે મહારાજે અહીંયા નાજા જોગ્યા પાસેથી પગમાંથી કાંટા કઢાવ્યા, ત્યારે પરોતભાઈને આનંદય થયો અને થોડું મનમાં દુઃખય થયું કે મારા નાથને મારે માટે કાંટા વાગ્યા. આપણા માટે આપણો ભગવાન બહુ કષ્ટ વેઠે છો, બહુ કષ્ટ વેઠે. આપણે હોઈ ગયા હોઈએ, હાર્ટ ચલાવવાનું કામ આખી રાત મહારાજ કરે, દિવસે એ જ કરે છે. આપણે જે તે ખાખા કરીએ આખી રાત, એને પચાવીને આંતરડામાંથી હજમ કરી બહાર કાઢવાનું કામ પણ પરમેશ્વર કરે છે. આપણને ખબર છે આપણે આમ કરીએ છીએ, નિકટ નિકટ એની મેળે બધું થાય છે, એ બધું ભગવાન કરે છે, કોણ એનો કરતા છે? આટલું બધું ભગવાનને આપણા માટે રોજે રોજ કામ કરવું પડે છે. માટે જલ્દી જો અનાદિ મુક્ત થઈ જઈએ ને તો ભગવાનને શાંતિ, પછી કાંઈ એને મહેનત તો ન રહે આપણા માટે. બોલો, આ વાત છે. આધારાનંદ સ્વામીએ લખ્યું છે, પ્રેમરૂ શ્રદ્ધા દોરી મે શ્રીહરિ રહત બંધાય, દોરી તૂટે જબ દોય કી તબ અલગ હોય જાય. પ્રેમ રૂ શ્રદ્ધા દોરી મે જી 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 જી. પ્રેમ અને શ્રદ્ધા આ બે દોરી છે, એ દોરડીમાં મારો વાલો સદૈવ બંધાઈ રહે છે. અને જ્યારે પ્રેમની અને શ્રદ્ધાની દોરી તૂટી જાય
तब अलग होई जाय। प्रेम और श्रद्धा जिहां होई बहु हरी संबंध ही जोऊ। ए जिते ही ठोर हरी जानना, हरी बिन ऐसे न हो। प्रेम ने श्रद्धा जहाँ तमने देखाय त्याज हरि नो संबंध छे, अने ते जग्याए हरि ने साक्षात जानजो। केम जे हरि विना एम कोई थी जीवाय नहीं, एम रेवाय नहीं। आने कहवाय गुण निधि रंग गूढ़ो चढ़ो। गुण निधि रंग गूढ़ो चढ़ो, भींजी अंग सतसंग। ભક્તો આ સાથે સવારના ચિંતનનું અહીંયા સમાપન કરીએ છીએ।